પહેલા આપણે લિસ્ટ કઈ રીતે ક્રિએટ કરાય અને એમાં કઈ રીતે મલ્ટિપલ ડેટા ટાઈપ આપણે સ્ટોર કરી શકીએ છીએ અને લિસ્ટ નેસ્ટિંગ એ વિશે જોઈશું. ઓકે, તો અહીંયા આપણી પાસે આઈડલ એન્વાયરમેન્ટ છે. ફાઇલ ડી ડ્રાઈવમાં ઓલરેડી સેવ થઈ શકે એ રીતનું એન્વાયરમેન્ટ આપણી પાસે સેટઅપ કરેલું છે. અને અહીંયા આપણે એ નામનું લિસ્ટ બનાવીએ છીએ, જેમાં આપણે થોડા નંબર સેવ કરીએ છીએ. 3 1 1 6 20 25. ઓકે, હવે આને આપણે પ્રિન્ટ કરી દઈએ. પ્રિન્ટ એ એવું લખી તો સ્ક્રીન ઉપર આપણને લિસ્ટ પ્રિન્ટ થયેલું દેખાશે. ઓકે, હવે આ લિસ્ટ શું છે એના વિશે ડિસ્કસ કરીએ. સી લેંગ્વેજમાં એરે કરીને એક ફેસિલિટી હતી, એના જેવી ફેસિલિટી આપણને પાયથનમાં કોઈ ડેટા ટાઈપ આપતું હોય તો દેટ ઇઝ લિસ્ટ. પણ એનાથી લિમિટેડ નથી, એ સિવાય પણ ઘણી ફેસિલિટી આપણને પ્રોવાઈડ કરે છે. એક્ઝામ્પલ તરીકે લઈએ તો અહીંયા આપણે કોઈ સ્ટ્રિંગ વાળો ડેટા પણ એડ કરી શકીએ છીએ. તો આપણા એક લિસ્ટમાં ન્યુમેરિક ડેટા ટાઈપ પણ છે અને સ્ટ્રિંગ ડેટા ટાઈપ પણ એઝ અ મેમ્બર છે. કે બંને ટાઈપના નંબર પણ રાખી શકાય છે. 6.6 અને 25.5 આપણે કરી દઈએ તો ફ્લોટિંગ પોઈન્ટ નંબર્સ પણ છે, નોર્મલ નંબર્સ પણ છે અને સ્ટ્રિંગ ડેટા ટાઈપ પણ છે. તો અને લિસ્ટની અંદર પણ તમે લિસ્ટ બનાવી શકો છો. આની અંદર પણ એક નાનું લિસ્ટ આપણે બનાવી, એની અંદર આપણે ડેટા નાખીએ 1.1 2.2 અને 3.3 એનો બ્રેકેટ પૂરો કરીએ. આ રીતે લિસ્ટની અંદર પણ એક લિસ્ટ આપણે બનાવી શકીએ છીએ, જેને આપણે નેસ્ટિંગ ઓફ લિસ્ટ એવું કહી શકાય. ઓકે, તો મલ્ટિપલ ટાઈપના ડેટા ટાઈપ એક લિસ્ટની અંદર હોઈ શકે એના વિશે આપણે વાત કરતા હતા. તો અલગ અલગ ડેટા ટાઈપ તમે લિસ્ટની અંદર સ્ટોર કરી શકો છો. ઓકે, હવે લિસ્ટ ડેટા ટાઈપ જે છે એના ઇન્ડિવિડ્યુઅલ મેમ્બર્સ આપણે એક્સેસ કરવા હોય તો એના ઇન્ડેક્સ આપણે સ્ક્વેર બ્રેકેટમાં મૂકીને એક્સેસ કરી શકીએ છીએ. A0 હું લખીશ તો ફર્સ્ટ મેમ્બર આ રીતે મને મળશે. 0 થી ઇન્ડેક્સ ચાલુ થશે, છેલ્લા મેમ્બર સુધી ઇન્ક્રીઝ થશે. કે 1 આપણે લખીએ, આ સેકન્ડ મેમ્બર મને મળશે, એની વેલ્યુ 1 છે. 2 લખું તો ફરીથી ત્રીજી જગ્યાએ 1 છે એટલે આપણને 1 મળશે. અહીંયા 3 લખીશ તો 6.6 આપણને મળવા જોઈએ. 6.6 આપણને વેલ્યુ મળે છે. તો 4 અને 5th જગ્યાએ એ છે તો 5 લખીશ તો અહીંયા મને એ મળે છે. તો આ રીતે હું દરેક મેમ્બર એક્સેસ કરી શકું છું. ઓકે, તો ઇન્ડેક્સિંગ આ રીતે આમાં વર્ક કરે છે. -1 લખીએ તો આપણને લાસ્ટ એલિમેન્ટ મળે છે અને -2 -3 એ રીતે આપણે ઇન્ક્રીઝ કરીએ તો જમણી બાજુથી લાસ્ટ એલિમેન્ટ, સેકન્ડ લાસ્ટ એલિમેન્ટ એ રીતે આપણને મળશે. અહીંયા 3 વખત એ છે, દેટ ઇઝ સેકન્ડ લાસ્ટ એલિમેન્ટ. -3 રાખો તો થર્ડ લાસ્ટ એલિમેન્ટ, એ રીતે ઇન્ક્રીઝ થતું જશે. ઓકે, અને લેફ્ટ સાઈડ મૂવ થશે.